स्टूडेंट लास्ट लेक्चर में आप चैप्टर रेसिडेंशियल स्टेटस ऑफ एन एसएससी प्रैक्टिकल क्वेश्चन स्टार्ट करेला था क्वेश्चन नंबर 1 થી 5 સુધી કમ્પ્લીટ કરેલા છે આજે આપણે આગળ ક્વેશ્ચન તરફ જઈએ છીએ એરીમાં આપણે અગાઉ જોયેલું કે રેસિડેન્શિયલ સ્ટેટસ ડિસાઈડ કરવું કમ્પલસરી છે વિધાઉટ હિઝ સ્ટેટસ વી કેન નોટ ડિસાઈડ હાઉ મચ હિઝ ઇન્કમ ઇઝ ટેક્સેબલ ઇન ઇન્ડિયા एक्सपोर्ट ना बिजनेस मां रोकायेल छे अने अवारनवार फ्रांस नी विजिट करे छे मतलब के एमनो बिजनेस इंडिया मां ऑलरेडी सेट छे अने बिजनेस पर्पस थी ए फ्रांस जाय छे From the particulars given below, determine his residential status for the assessment year 2020-21. Niche table apelu chhe. A table from previous year 2012-13 thi start kari ane previous year 19-20 sudhi data apela chhe. But ahiya je main point chhe question ma cursor maru thi ahiya tame joi shako chho. Stay in France. Anya days je apela chhe. Days presence in India nathi, but days presence in France. It means out of India na present days nu list apelu chhe. Tame joi shako. Okay. To ana upar thi apne enu status decide karvanu chhe. Ave na answer taraf apne agal jaiye. Number 6 as per we saw in practical question there is a days present in France is given so very first we have to find out how many days he is present in India so to do that here we prepare a worknote like this previous year list every previous year 365 or 366 days less presence days in France so we can get a presence days in India 2012-13 365 days less 187 days presence in France less kariye to balance 178 presence days in India same way in 13-14 365 less 140 days in France so is equal to 225 days presence in India same way apne calculation karshu every year yahan 2015-16 yahan 366 days because there is a february in 2016 which is leap year so 29 days in february so yahan 366 consider thase same way 19-20-20 yahan pan february yahan 366 days consider thase okay so this way we find out how many days he or she presents in India now start answering statement showing residential status of Mr. Krishna previous year 2019-2020 assessment year 2020-21 remember tax no koi pan solution tame karta hoy tena statement ma kena table je ke tame aapto hoy ma previous year and assessment year not karu compulsory chhe regular apne je draw kari chhe pramane status no column draw thase presence days condition satisfied resident ना वेरी फर्स्ट अपने चेक कर सु स्टेटस रेसिडेंट बेसिक कंडीशन ही हैज बीन स्टेड इन इंडिया फॉर अ मिनिमम पीरियड ऑफ 182 डेज और मोर ड्यूरिंग द प्रीवियस ईयर पाछला वर्ष दरमियान भारत में ओछा में ओछा 182 दिवस माटे तेथी वधु दिवसो माटे होवो जोईए एज पर अवर वर्क नॉट इन 19-20-20 ही हैड स्टेड इन इंडिया फॉर 83 डेज इट मींस कंडीशन सैटिस्फाइड
No. So forwarding condition check karshu. Aya e businessman che India ma ane business purpose thi frequently France ni visit kare che. So forwarding condition apply karshe. We remember jo e Indian hoy ane employment na purpose thi matlab aya India ma koi job nahi. Job medavana purpose thi out of India jay. तो यहाँ और वाली कंडीशन में 60 डेज अप्लाई नहीं थे यहाँ कंपलसरी 183 डेज सेम वे इंडियन शिप में क्रू मेंबर होए अने ए पर्पस थी आउट ऑफ इंडिया आवर नंबर जवान था तो तो पण ત્યાં 60 डेज ની બદલે 183 ડેઝ આપણે ઓર વાળી કન્ડિશન જે અભી હવે ચેક કરશું એમાં સેમ વે આઉટ ઓફ ઇન્ડિયા માંથી ઇન્ડિયા ની વિઝિટ માં આવતા હોય પછી એ ઇન્ડિયન પર્સન હોય ઇન્ડિયન ઓરિજિન હોય ઇન્ડિયન રેસિડેન્ટ હોય પછી ઇન્ડિયામાં એ કયા પર્પસથી આવે છે ઇમ્પોર્ટન્ટ નથી તો એના માટે પણ 60 ડેઝ ને બદલે 182 ડેઝ કમ્પલસરી એપ્લાય થશે હવે જે આપણે આ કન્ડિશન ચેક કરીએ છીએ પણ અહીંયા એ ઇન્ડિયન રેસિડેન્ટ છે પણ ઇન્ડિયામાં બિઝનેસ સેટઅપ છે ઓલરેડી ઇન્ડિયા બિઝનેસ પર્પસથી આઉટ ઓફ ઇન્ડિયા જાય છે સો ઓરવાળી કન્ડિશનમાં 60 ડેઝ જ લાગુ પડશે હી હેઝ બીન સ્ટેડ ઇન ઇન્ડિયા ફોર અ મિનિમમ પીરિયડ ઓફ 60 ડેઝ ઓર મોર ડ્યુરિંગ ધ પ્રીવિયસ યર એન્ડ He has been stayed in India for a period of 365 days or more during 4 years preceding to the relevant previous year. એટલે કે પાછલા વર્ષ દરમિયાન તે ભારતમાં 60 વર્ષ માટે અને પાછલા વર્ષની અગાઉના 4 વર્ષ દરમિયાન ઓછા ઓછા 365 દિવસ માટે કે તેથી વધુ દિવસો માટે ભારતમાં હતો. Previous year as above we know 83 days છે. Condition satisfied? Yes. પ્રીવિયસ યર ની અગાઉના 4 વર્ષ તો અહીંયા પણ ટેબલ બનાવેલું છે એમાં જોતા જશું 1920 પ્રીવિયસ યર છે એની પ્રીસેન્ડિંગ 4 યર્સ 1 2 3 4 ઇટ મીન્સ 15 16 16 17 17 18 અને 18 19 આ 4 યર્સ ના પ્રેઝન્ટ ડેઝ નો રોલ જે છે 365 ઓર મોર તો 365 દિવસ કે તેથી વધુ અહીંયા આપણે કેલ્ક્યુલેશન શો કરેલું છે 790 ડેઝ થઈ જાય છે It means condition satisfied. Yes. The basic condition 182 days satisfied. Nothing that but any or what is a basic condition? 83 days in previous year and 365 days or more in 4 years preceding to the previous year. One condition satisfied. It means she satisfied basic condition for resident. So now he become resident. Resident in basic condition. He satisfied. Correct. Resident bani gayo. ઓબ્વિયસલી આપણે નેક્સ્ટ સ્ટેપ મતલબ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ સ્ટેટસ માટે જઈશું સો સ્ટેટમેન્ટ કન્ટિન્યુ સ્ટેટસ માં હવે ટાઇટલ આવશે રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ રહીશ અને સામાન્ય રહીશ એવું ગુજરાતી કહી શકાય રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ માં એડિશનલ બે કન્ડિશન છે એ સેટિસ્ફાય કરે તો એ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ બની શકશે અધરવાઇઝ નહીં બની શકે ઓકે તો એડિશનલ જે બે કન્ડિશન છે એમાં ફર્સ્ટ વન છે હી મસ્ટ બી અ રેસિડેન્ટ ઇન ઇન્ડિયા ઇન એટલીસ્ટ 2 યર્સ આઉટ ઓફ 10 યર્સ પ્રીસેડિંગ ટુ ધી રિલેવન્ટ પ્રીવિયસ યર એટલે કે પાછલા વર્ષની અગાઉના 10 વર્ષમાંથી ઓછામાં ઓછા 2 વર્ષમાં પાછલા વર્ષની અગાઉના 10 વર્ષમાંથી ઓછામાં ઓછા 2 વર્ષમાં એ રહીશ હોવો જોઈએ એટલે કે રેસિડેન્ટની કન્ડિશન સેટિસ્ફાય કરતો હોવો જોઈએ તો આપણે પ્રીવિયસ યર 1920 છે એની અગાઉના 10 યર્સ તો લિસ્ટમાં જોઈએ 10 યર્સમાં 1 2 3 4 5 6 7 આપણી પાસે 7 યર્સ નો ડેટા છે પ્રીસેન્ડિંગ ટુ ધી પ્રીવિયસ યર્સ ના 7 યર્સ ના ડેટા છે માં કયા વર્ષમાં 182 ડેઝ ઓર મોર યર્સ ઇન્ડિયા માં પ્રેઝન્ટ છે 13 14 15 16 16 17 આ 3 યર્સ માં તો ઓલરેડી મોર ધેન 182 ડેઝ પ્રેઝન્સ છે મતલબ કન્ડિશન સેટિસ્ફાઈડ માં આપણે લખશું મોર ધેન 2 યર્સ બે વર્ષમાં હોવો જોઈએ તો ચાલે અહીંયા બે કરતા પણ વધુ વર્ષમાં છે તો ઓબ્વિયસલી ડેફિનેટલી હી સેટિસ્ફાઈડ ધીસ કન્ડિશન કન્ડિશન સેટિસ્ફાઈડ યસ સેકન્ડ એડિશનલ કન્ડિશન છે હી હેઝ બીન સ્ટેડ ઇન ઇન્ડિયા ફોર અ મિનિમમ પીરિયડ ઓફ 730 ડેઝ
or more during 7 years preceding to the relevant previous year. પાછલા વર્ષની અગાઉના 7 વર્ષ દરમિયાન એનો ભારતમાં હાજર દિવસોનો સરવાળો 730 દિવસ કે તેથી વધુ થવો જોઈએ. તો પ્રીવિયસ યર્સની અગાઉના 7 યર્સનો ડેટા આપણી પાસે ઓલરેડી છે જ. એને ટોટલ અપ કરીએ 12-13 થી સ્ટાર્ટ કરી 18-19 7 યર્સ પ્રીસેડિંગ ટુ ધી રિલેવન્ટ પ્રીવિયસ યર. તો 1253 1253 દિવસો થશે. ઇટ મીન્સ કન્ડિશન સેટિસ્ફાઈડ. ઓબ્વિયસલી યસ. તો અહીંયા પણ એડિશનલ સેકન્ડ કન્ડિશન સેટિસ્ફાઈડ કરે છે. સો નાવ હી બીકેમ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ. તો બંને કન્ડિશન સેટિસ્ફાઈ થઈ ગઈ છે ઓર્ડિનરી રેસિડેન્ટ માટેની પણ. તો નીચે ફાઇનલી સ્ટેટસ લખી નાખશું આપણે, કોમેન્ટ લખશું. એઝ હી હેઝ સેટિસ્ફાઈડ બોથ ધ એડિશનલ કન્ડિશન આફ્ટર સેટિસ્ફાઈડ ધ બેઝિક કન્ડિશન. બેઝિક કન્ડિશન કમ્પલસરી સેટિસ્ફાઈડ કરવી જ પડે તો જે આગળ ઓર્ડિનરી માટે એપ્લાય થાય. જો બેઝિક જ સેટિસ્ફાઈડ ન થાય દેન હી બીકમ નોન રેસિડેન્ટ. તો બેઝિક કન્ડિશન રેસિડેન્ટને સેટિસ્ફાઈડ કર્યા પછી એ ઓર્ડિનરી રેસિડેન્ટ માટેની એડિશનલ બંને કન્ડિશન પણ સેટિસ્ફાઈડ કરે છે. સો હી બીકમ ઓર્ડિનરી રેસિડેન્ટ ફોર ધ પ્રીવિયસ યર 19-20-20 ઓર એસેસમેન્ટ યર 2020-21. ક્વેશ્ચન નંબર 6 અહીંયા કમ્પ્લીટ થાય છે. વી રીમેમ્બર એવરી ક્વેશ્ચનમાં તમારે એક સ્ટેટમેન્ટ જ આપવાનું છે. તો કન્ડિશન યાદ રહી જશે ઓટોમેટિકલી. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે જઈએ. ક્વેશ્ચન નંબર 7. ડિટરમાઇન ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ શ્રી મેહુલ કુમાર, ફોરેન સિટીઝન છે, ફોર ધ પ્રીવિયસ યર 2019-20 ફ્રોમ ધ ડિટેલ્સ ગિવન બિલો. મેહુલ કુમારની ડિટેલ આપેલી છે, ફોરેન સિટીઝન છે, ફોરેનર છે, એના ઉપરથી આપણે પ્રીવિયસ યર્સનો રેસિડેન્શિયલ સ્ટેટસ ડિસાઈડ કરવાનું છે. રેગ્યુલર જે સમ અત્યાર સુધી સોલ્વ કર્યા છે એના કરતાં થોડોક અલગ ડેટા અહીંયા આપેલો છે. અહીંયા ડેટ ઓફ એરાઇવલ ઇન ઇન્ડિયા એન્ડ ડેટ ઓફ ડિપાર્ચર ફ્રોમ ઇન્ડિયા, ભારતમાં આવ્યા તારીખ અને ભારતની બહાર ગયા તારીખ બંને આપેલી છે. સો અહીંયા બંને ડેટ વચ્ચેનું જે ડ્યુરેશન છે એનું કેલ્ક્યુલેશન કરીને આપણે હાઉ મેની ડેઝ પ્રેઝન્સ ઇન ઇન્ડિયા એ આપણે કેલ્ક્યુલેટ કરવું પડશે. અહીંયા આપણને ટોટલ 4 ડેટ છે. આઉટ ઓફ 4 ડેટ 2 ડેટ ફોર ઓફ એરાઇવલ ઇન ઇન્ડિયા એન્ડ 2 ડેટ ઓફ ડિપાર્ચર ફ્રોમ ઇન્ડિયા આપેલી છે. આન્સર તરફ આપણે જઈએ. સો હિયર ઓલસો વી મેક ફર્સ્ટ વર્ક નોટ. We have to make work note like this. Be remember, બે ડેટ અલગ અલગ આપેલી હોય ડિપાર્ચર અને અરાઇવલ, તો આ રીતનું એક સ્ટેટમેન્ટ આપણે બનાવી શકીએ અને આ સ્ટેટમેન્ટ થઈ જાય ઓલમોસ્ટ સમ ડન થઈ જશે. અને આ સ્ટેટમેન્ટ ઉપરથી જ આ વર્ક નોટ ઉપરથી આપણે જજમેન્ટ કરી શકીએ. નો ડાઉટ આપણે એનું સ્ટેટમેન્ટ બનાવવું જ પડશે ફાઇનલ આન્સરનું, બટ આ વર્ક નોટ ઉપરથી પણ જજ આપણે કરી શકીશું. અ ડે ઇઝ અ ડે સ્ટે ઇન ઇન્ડિયા. ભારતમાં હાજર દિવસો મંથ એન્ડ પ્રીવિયસ યર. મંથ વર્ટિકલ લિસ્ટમાં છે, પ્રીવિયસ યર હોરિઝોન્ટલ ફોર્મમાં છે. ઓકે, મંથ ઓબ્વિયસલી આપણું એકાઉન્ટિંગ યર જે સ્ટાર્ટ થાય છે ફ્રોમ બિગિનિંગ ઓફ એપ્રિલ, એપ્રિલથી સ્ટાર્ટ કરી અને માર્ચ સુધી લખીશું. પ્રીવિયસ યરમાં આપણે ફર્સ્ટ એરાઇવલ ડેટ જે આપેલી છે, જે પ્રીવિયસ યરમાં કન્સિડર થતી હોય એ યરથી આપણે પ્રીવિયસ યર સ્ટાર્ટ કરીશું. મંથના નામ લખાઈ ગયા છે, જુલાઈ એપ્રિલથી સ્ટાર્ટ કરી અને માર્ચ સુધી પ્રીવિયસ યર ફર્સ્ટ એની એરાઇવલ ડેટ જે છે આપણે જોઈ છે એ પ્રમાણે. ફર્સ્ટ એરાઇવલ ડેટ એની છે 20th એપ્રિલ 2016 છે. તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું એને. ઓકે, તો 20 એપ્રિલે ઇન્ડિયામાં આવે છે. ટોટલ ડેઝ ઇન એપ્રિલ ઓબ્વિયસલી 30, તો 30માંથી 20th ડેટ આવે છે 28th. તો ફર્સ્ટ 19 ડેટ સુધી ઇન્ડિયામાં નથી, 19 દિવસ પહેલાં નથી. તો 30માંથી 19 લેસ કરીએ, મીન્સ 11 ડેઝ એપ્રિલ 2016માં એ પ્રેઝન્સ છે. પછી ત્યારે આવ્યા પછી એ આઉટ ઓફ ઇન્ડિયા ફર્સ્ટ ટાઈમ ડિપાર્ચર થાય છે 1st જુલાઈ 2016. 1716 ભારત છોડીને ગયો જાય છે. ઓકે, તો
જુલાઈ સુધી ઇન્ડિયામાં છે એવું કહી શકાય. તો મે ના 31 દિવસ ઇન્ડિયામાં, જૂન ના 30 દિવસ, 1 જુલાઈ ગયો છે. તો અહીંયા ડિપાર્ચર અને એરાઇવલ બંને ડેટ માટે આપણે ઇન્ડિયામાં કન્સિડર નહીં કરીએ. બે માંથી એક ડેટ ઇન્ડિયામાં પ્રેઝન્ટ ગણશું, એક ડેટ નહીં કરીએ. તો 20 તારીખ આપણે પ્રેઝન્સમાં કન્સિડર કરી લીધી છે, તો 1 જુલાઈ ગયો છે ભારત છોડીને, તો એને ધ્યાનમાં નહીં લઈએ. ઇટ મીન્સ જુલાઈ થી ઇન્ડિયામાં નથી એવું સમજી લઈએ. જુલાઈ થી સ્ટાર્ટ કરી અને ડિસેમ્બર 2016 સુધી નથી. ફરી તમે પ્રેક્ટિકલ ક્વેશ્ચનમાં જોઈ શકો, સેકન્ડ ટાઈમ એરાઇવલ ઇન્ડિયામાં થાય 1 જાન્યુઆરી 2017, 1/1/17 ફરી વાર ઇન્ડિયામાં આવે છે, મતલબ જાન્યુઆરી 2017. અહીંયા એ ઇન્ડિયામાં આવી ગયો છે, પછી ઇન્ડિયા છોડીને ફરી પાછો જાય છે. હવે 30/9/19 30 સપ્ટેમ્બર 2019 એ ઇન્ડિયા છોડીને જાય છે. તો જાન્યુઆરી 2017 થી સ્ટાર્ટ કરી અને સપ્ટેમ્બર 2019, મતલબ લાસ્ટ કોલમ અહીંયા 2019-20 માં 19-20 સપ્ટેમ્બર અહીંયા આવશે, અને એ પણ 30 તારીખે જાય છે. 30 દિવસ હાજર થયું છે. તો અહીં સુધી ઇન્ડિયામાં છે. ઓકે, તો બાકી બધા મંથમાં ઇન્ડિયામાં જ રહ્યો છે, વચ્ચે ક્યાંય અવર જવર નથી. પછી અહીંયા ઇન્ડિયામાં આવી ગયો છે 31/28/31, અહીંયા 30 એપ્રિલ, મેના 31, જૂન 30, જુલાઈ 31, ઓગસ્ટ 31, સપ્ટેમ્બર 30, ઓક્ટોબર 31, નવેમ્બર 30, ડિસેમ્બર 31, જાન્યુઆરી 31, ફેબ 28, માર્ચ 31. સેમ વે અહીંયા અહીંયા ક્યાંય લીપ યર નથી આવતું, સો 29 ડેઝ અહીંયા નહીં આવે ફેબના. ડન. Now we have to total up of presence days in every previous year. 16-17 માં બધા હાજર દિવસોનો ટોટલ કરીએ તો 162 થશે. સેમ વે 17-18 માં ફૂલ યર પ્રેઝન્ટ છે, મતલબ 365. સેમ 18-19-18-19 માં પણ એ જ રીતે 365. લાસ્ટ 19-20-19-20 માં 183 ડેઝ. મેં તમને કીધું આપણે આ વર્કનોટ કરીએ તો એના ઉપરથી આપણે જજ કરી શકીએ. તો પ્રીવિયસ યર આપણો 19-20 છે, એમાં 182+ દિવસ હાજર છે, ઓબ્વિયસલી રેસિડેન્ટ બની ગયું. એડિશનલ રેસિડેન્ટ માટે પ્રીવિયસ યરની અગાઉના 10 માંથી 2, ઓછામાં ઓછા 2 વર્ષમાં રેસિડેન્ટ હોવો જોઈએ. તો એની અગાઉના 10 વર્ષનો તો ડેટા નથી, બટ એની અગાઉના 3 વર્ષ પ્રીવિયસ યર અહીંયા ધીસ એન્ડ પ્રિસેન્ડિંગ ટુ ધી પ્રીવિયસ યર આર 3. એ 3માં અહીંયા 2માં 182 ડેઝ પ્લસ ઇન્ડિયામાં છે, ઓબ્વિયસલી બંનેમાં રેસિડેન્ટ હશે. એડિશનલ ઓર્ડિન રેસિડેન્ટની એડિશનલ પેલી કન્ડિશન પણ સેટિસ્ફાઈ કરે છે. અને પ્રીવિયસ યરની અગાઉના 7 યર્સનો ટોટલ ઓફ ટોટલ ડેઝ પ્રેઝન્ટ ડેઝનો ટોટલ છે એનો 730 ડેઝ થવો જોઈએ. પ્રીવિયસ યરની અગાઉના 7 વર્ષ નથી પણ 3 વર્ષનો ડેટા ટોટલ અપ કરો, ઓબ્વિયસલી 730+ થઈ જાય છે. તો રેસિડેન્ટ તો કન્ડિશન સેટિસ્ફાઈ કરે જ છે, બટ ઓર્ડિનરી રેસિડેન્ટની પણ એડિશનલ બંને કન્ડિશન સેટિસ્ફાઈ થઈ જશે. તો વી બીકમ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ, આ વર્કનોટ ઉપરથી જજમેન્ટ થઈ શકે. બટ આ કેલ્ક્યુલેશન તમે ડેટ એરાઇવલ ડિપાર્ચર આપેલી હોય તો જ થઈ શકે. પ્રેઝન્ટ ડેઝ કમ્પ્લીટ આપેલા તો ડાયરેક્ટ સ્ટેટમેન્ટ સ્ટાર્ટ કરવાનું પડશે. ઓકે, અને આપણે પ્રોપરલી સોલ્વ કરીએ. Statement showing residential status of Sri Mehul Kumar, previous year 1920, assessment year 2020-21, citizen, foreigner, status, first resident. He has been stayed in India for a minimum period of 182 days or more during the previous year. So, as per our table show, 183 days, yes, condition satisfied. So, we have to go most on. For resident and ordinary resident status, there is a 2 additional condition. Number 1, he must be a resident in India in at least 2 years out of 10 years preceding to the relevant previous year. Obviously there is a 2 years, so condition satisfied, yes. These 2 year, this and this, in both year he 100% presence in India in during the year. Additional second condition, he has been stayed in India for a minimum period of 730 days or more during 7 years preceding to the relevant previous year. So we have to total up for 7 years, but we have only 3 years previous list of preceding to the previous year.
2016-17, 162 days, 2017-18, 365 days, 2018-19, 365 days, so total 892 days. It means condition satisfied, yes. So he satisfied both the additional condition to become ordinary resident, so yes. So finally, as he satisfied both the additional condition after satisfied the basic condition, so he become ordinary resident for the previous year 2019-2020 or assessment year 2020-21. Simple. Table previous age, whatever joy like previous month, April to March, previous year, J first arrival date with A was the previous year starter one, or latest previous year 1920. Data apply the course. Obvious, simple. First time arrival J month ma J year ma hoy, yathi start thase. And first time departure thase, tyan sudhi. But second time fari pacho avshe, tyanthi start thase. Second time departure thase, tyan sudhi. Arrival to departure, arrival to departure, yahan presence, departure to arrival, absent. First time arrival thai chhe April 2016 ma, to yahan thi presence day start thase April mahina thi. 20 tarikhe hajar thai chhe, pehla 19 divas absent ho, 30 ma thi 19 less, to 11 divas. Pachi first time departure chhe, pehli July. To April thi June sudhi India ma hajar chhe, to May June ma 100% full days hajar. જુલાઈમાં આઉટ ઓફ ઇન્ડિયા વયો જાય છે ફરી પાછો આવે છે ઇન્ડિયામાં જાન્યુઆરી 2017 પહેલી તારીખે અને આઉટ ઓફ ઇન્ડિયા જશે 30મી સપ્ટેમ્બર 2019 ત્યાં સુધી ઇન્ડિયામાં જ છે તો અહીંથી આવી ગયો એક વખત ઇન્ડિયામાં પછી ફરી 2 વર્ષ સુધી કોન્સ્ટન્ટ ઇન્ડિયામાં છે મોર ધેન 2 યર્સ આ વર્ષ અને પછી ફૂલ 2 યર્સ પછીના 2 આખા વર્ષ અને પછીના વર્ષમાં સપ્ટેમ્બર મહિનાની છેલ્લી તારીખ ઇન્ડિયા છોડીને જાય છે ત્યાં સુધી ઇન્ડિયામાં જ બધા પ્રેઝન્સ ડેસ મંથના જે છે લખી નાખો ઓકે સો અહીંયા ક્વેશ્ચન નંબર 7 ડન નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે જઈએ ક્વેશ્ચન નંબર 8 Steve Waugh is an Australian citizen. He has regularly visited India during last 11 years. Steve Waugh, je Australian cricketer che, Australian vyaktitva dharave che, nagrikta dharave che. Bharat ma chhella 11 varsh thi regular visit kare che. Inclusive of 2019-20. Aa varsh 2019-20 tame je gano cho e sahit. In the months of October, November and December. A fixed 3 મહિના જ ઇન્ડિયામાં રોકાય છેલ્લા 11 વર્ષથી કોન્સ્ટન્ટ એનો આ જ રૂલ છે ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર 3 મહિના ઇન્ડિયામાં રોકાય પછી ડિટરમાઇન હિઝ રેસિડેન્શિયલ સ્ટેટસ ફોર ધ એસેસમેન્ટ યર 1920 બાય મિસ્ટેક યા 1920 લખી દીધું 2021 આવશે એસેસમેન્ટ યર વર્ડ યુઝ કરેલો છે માટે assessment year 2021 okay would it make any difference if he had visited India in the month of September October and November jo kadaj ya 11 varsh thi je satat October November ne December ma avelo che ene badle September October ne November ma avto hoy to tamara jawab ma kai fer pade ena status ma kai fer pade matlab two answer apne aapvanu chhe હવેના આન્સર તરફ જઈએ એટ એ આન્સર નંબર સ્ટેટમેન્ટ શોઈંગ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ મિસ્ટર સ્ટીવ વોક પ્રીવિયસ યર 1920 assessment 2020-21 citizen australian
bracket ma apelu che if he stays in India during the October, November and December. First condition je apeli che a table regularly je apre je draw kari che pramana status residence days condition satisfied. First status resident condition he has been stayed in India for a minimum period of 182 days or more during the previous year. ભારતમાં પાછલા વર્ષ દરમિયાન 182 દિવસ કે તેથી વધુ દિવસ માટે હોવો જોઈએ. રેગ્યુલરલી ફ્રોમ લાસ્ટ 11 યર છેલ્લા 11 વર્ષથી એ ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બરમાં જ ઇન્ડિયામાં રોકાય છે. મતલબ આપણે 3 મંથના જે ડેઝ છે એનો ટોટલ કરવાનો રહેશે. ઓક્ટોબરના 31, નવેમ્બર 30 એન્ડ ડિસેમ્બર 31, ટોટલ 92 ડેઝ પ્રેઝન્ટ એવરી યર. So condition satisfied, obviously no. So any or wadi basic ni or ma je condition che. Also a basic pan che, a basic ch kevay, pan a basic sathe thodi alag che. Joye. He has been stayed in India for a minimum period of 60 days. Previous year ma 60 days. And he has been stayed in India for a minimum period of 365 days or more during 4 years preceding to the relevant previous year. પાછલા વર્ષ દરમિયાન ભારતમાં 60 દિવસ અને પાછલા વર્ષની અગાઉના 4 વર્ષ દરમિયાન 365 કે તેથી વધુ દિવસ ભારતમાં હોવો જોઈએ. પ્રીવિયસ યરના ડેટા તો આપણે ઓબ્વિયસલી કેલ્ક્યુલેટ કરેલા છે અહીંયા 92, તો એ સેમ આન્સર રહેશે 92, બટ કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ જશે નાવ યસ. એન્ડ 4 years preceding to the 11 previous year. પાછલા વર્ષની અગાઉના 4 વર્ષ એમાં કેટલા દિવસ હાજર થશે? બી રીમેમ્બર લાસ્ટ 11 યર્સ થી એનો આ જ કોન્સ્ટન્ટ શેડ્યુલ છે, રેગ્યુલર શેડ્યુલ છે. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, મતલબ પાછલા વર્ષની અગાઉના 4 વર્ષમાં પણ ઓબ્વિયસલી આ 92 ડેઝ પ્રેઝન્સ હશે. સો 92 ડે ઇનટુ 4 યર્સ, 92 દિવસ ગુણ્યા 4 વર્ષ, સો 368 368 ટોટલ થાય. કન્ડિશન સેટિસ્ફાઈડ યસ. તો બેઝિક મેઇન છે 182 એ સેટિસ્ફાઈડ નથી થતી, બટ એની ઓર વાળી બેઝિક કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ જાય છે. સો હી બીકમ રેસિડેન્ટ. નાવ વી હેવ ટુ ગો ફર્ધર ફોર ચેક રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ સ્ટેટસ. સો દેર ઇઝ અ ટુ એડિશનલ કન્ડિશન. ફર્સ્ટ વન ઇઝ he must be a resident in India at least 2 years out of 10 years preceding to the relevant previous year. પાછલા વર્ષની અગાઉના 10 વર્ષમાંથી ઓછામાં ઓછા 2 વર્ષ માટે એ રેસિડેન્ટ હોવો જોઈએ, હોવો જોઈએ, બન્યો હોવો જોઈએ. તો લાસ્ટ 11 વર્ષ, લાસ્ટ 11 યર્સ થી એનો આ શેડ્યુલ છે. સો બધા વર્ષમાં આ કન્ડિશન રેસિડેન્ટની સેટિસ્ફાય કરતો હશે. પહેલા 3 વર્ષમાં કદાચ આ સેટિસ્ફાઈડ ન થાય, પણ ચોથા 5મા વર્ષથી આ સેટિસ્ફાઈડ શરૂ થઈ ગયો. તો 5, 6, 7, 8, 9, 10, 11 ઓલમોસ્ટ 5 to 6 યર રેસિડેન્ટ બની ગયો છેલ્લા 11 વર્ષના હિસ્ટ્રીમાં. અહીંયા તો આપણો કન્ડિશન છે એટલીસ્ટ 2 યર્સ, ઓછામાં ઓછા 2 વર્ષ. તો ઓબ્વિયસલી 2 કરતા વધુ વર્ષમાં આ બેઝ ઉપર રેસિડેન્ટ બન્યો જ હશે. So more than 2 years condition satisfied, yes. Second additional condition is he has been stayed in India for a minimum period of 730 days or more during 7 years preceding to the relevant previous year. પાછલા વર્ષની અગાઉના 7 વર્ષ દરમિયાન એનો ભારતમાં હાજર દિવસોનો સરવાળો ટોટલ 730 દિવસ કે તેથી વધુ હોવો જોઈએ. અહીંયા આપણે ટોટલ ચેક કરીએ તો છેલ્લા લાસ્ટ 11 યર્સ થી આ શેડ્યુલ છે એનો, તો ઓબ્વિયસલી દરેક વર્ષમાં 92 ડેઝ જ હશે પ્રેઝન્સ. સો 92 × 7 ઇઝ ઇક્વલ ટુ 644. 644 દિવસ ભારતમાં હાજર હોય પાછલા વર્ષની અગાઉના 7 વર્ષમાં, મતલબ કે 2019-20 એની પહેલાના 7 વર્ષ. ઓબ્વિયસલી કન્ડિશન સેટિસ્ફાઈ નહીં થાય. સો એડિશનલ ફર્સ્ટ સેટિસ્ફાઈડ થાય છે, સેકન્ડ વન સેટિસ્ફાઈડ નથી થતી. એડિશનલ કમ્પલસરી બોથ સેટિસ્ફાઈડ, બંને સેટિસ્ફાઈડ થવી જોઈએ, તો જે રેસિડેન્ટ ઓર્ડિનરી થઈ શકે, અધરવાઇઝ નહીં. ઓકે.
So ordinary matter satisfied condition maushe no. As he does not satisfy one of the additional condition after satisfied the basic condition. Basic condition satisfied kare chhe. Tyar pachi additional condition je be chhe ema ek satisfied nathi karshe. So he become resident but not ordinary. So resident banse but ordinary nahi karshe. Okay. 8B. નીચે આપેલું કે કદાચ ઓક્ટોબર નવેમ્બર ને ડિસેમ્બર ને બદલે સપ્ટેમ્બર ઓક્ટોબર ને નવેમ્બર માં ઇન્ડિયામાં રહેતો હોય તો શું આન્સર શું સ્ટેટસ આવે લેટ્સ વી ચેક ટાઇટલ એઝ ઇટ ઇઝ છે તો એ જ નો ચેન્જ હી હેઝ બીન સ્ટેડ ઇન ઇન્ડિયા ફોર અ મિનિમમ પીરિયડ ઓફ 182 ડેઝ ઓર મોર ડ્યુરિંગ ધ પ્રીવિયસ યર પાછલા વર્ષ દરમિયાન ભારતમાં 182 દિવસ કે તેથી વધુ સમય માટે હોવો જોઈએ તો હવે સપ્ટેમ્બર ઓક્ટોબર એન્ડ નવેમ્બર માં ઇન્ડિયામાં સ્ટે છે એનો સો ઇન સપ્ટેમ્બર 30 ડેઝ ઓક્ટોબર 31 નવેમ્બર 30 સો ટોટલ 91 ડેઝ કન્ડિશન સેટિસ્ફાઈડ નો હવે ટોટલ ડેઝ એના 3 મહિના 91 થઈ જશે 91 આપણે બેઝિક કન્ડિશન તો 182 દિવસ છે સેટિસ્ફાઈડ નહીં થાય તો બેઝિક ની ઓર માં જે બેઝિક છે એ ચેક કરીએ He has been stayed in India for a minimum period of 60 days or more during the previous year and he has been stayed in India for a minimum period of 365 days or more during 4 years preceding to the relevant previous year. પાછલા વર્ષ દરમિયાન 60 દિવસ અને અગાઉના 4 વર્ષ દરમિયાન 365 તો previous year માં as above calculation 91 days yes 4 years preceding to the relevant previous year પાછલા વર્ષની અગાઉના 4 વર્ષ તો 91 લાસ્ટ 11 યર્સ મેં નો આ શેડ્યુલ છે 91 91 91 91 90 એવરી યર 91 ડેઝ ઇન્ડિયામાં હોય તો પાછલા વર્ષની અગાઉના 4 વર્ષમાં 91 ઇન્ટુ 4 ઇઝ ઇક્વલ ટુ 364 ધેર ઇઝ જસ્ટ 1 ડે શોર્ટ ટુ સેટિસ્ફાઈડ ધ કન્ડિશન 364 દિવસ હાજર થાય છે 365 થી હોવું છે મિનિમમ 365 365 દિવસ તો એ ભારતમાં હોવો જ જોઈએ તો જે રેસિડેન્ટ બની શકે સો હિયર કન્ડિશન સેટિસ્ફાઈડ નો યસ નો મીન્સ નો બેઝિક મેઇન છે 182 એ ઓબ્વિયસલી સેટિસ્ફાઈડ ન થતી પણ એની ઓરમાં 60 ડેઝ એન્ડ 365 ડેઝ એ સેટિસ્ફાઈડ થવા જોઈએ તો 60 સેટિસ્ફાઈડ થાય છે 365 નથી થતા ઇટ મીન્સ બેઝિક કન્ડિશન સેટિસ્ફાઈડ નો હવે જે બેઝિક જ સેટિસ્ફાઈડ નથી કરતા એના ઓર્ડિન રેસિડેન્ટ નો કોઈ સ્કોપ જ નથી ધેર ઇઝ નો ચાન્સ નો ઓપ્શન સો એ શું થઈ જશે નોન રેસિડેન્ટ એઝ હી ડઝ નોટ સેટિસ્ફાઈ એની ઓફ ધ બેઝિક કન્ડિશન ઓફ રેસિડેન્ટ સો હી બીકમ નોન રેસિડેન્ટ ફોર ધ પ્રીવિયસ યર 2020 સોરી એસેસમેન્ટ યર 2020-21 તો અહીંયા સ્ટેટસ ના સમ કમ્પ્લીટ કરીએ છીએ